આ ગુજરાત સરકાર જામનગર જિલ્લા અને ધ્રોલ તાલુકાને દુષ્કાળગ્રસ્ત જાહેર કરે, સ્વાહા. પશુપાલકોને ઘાસચારો પૂરો કરે, સ્વાહા. અમારા જે ખેડૂત મિત્રો પાયમાલ થઈ ગયા છે એને વહેલીમાં વહેલી તકે સહાય આપે. અમારા ગુજરાતના તમામ નેતાઓ, બધા મિનિસ્ટરોને અમે હાથ જોડીને વિનંતી કરી છે કે અમને દુષ્કાળગ્રસ્ત જાહેર કરે. જામનગર જિલ્લાને ધ્રોલ તાલુકાને તાત્કાલિક ધોરણે જો દુષ્કાળ જાહેર નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન કરવા માટે આવશું, સ્વાહા. આ દ્રશ્યો જામનગરના ખીજડીયાના છે, જ્યાં ખેડૂતોએ પોતાની દયનીય સ્થિતિનો ચિતાર સરકાર સુધી પહોંચાડવા માટે અનોખી રીતે યજ્ઞ કરીને રજૂઆત કરી. ધ્રોલ તથા જામનગરમાં વરસાદ નહીવત પડ્યો છે, જેના કારણે ખેતી પાક સુકાઈ રહ્યા છે. પાણીના અભાવે નબળા પડેલા પાક પર રોગ જીવાત ફાવી ગયા અને હવે કેટલાક ખેડૂતો મગફળીના પાક પર રોટાવેટર ચલાવી રહ્યા છે. આવી પડેલી આફતમાં સરકાર પાક ધિરાણ માફ કરે એવી માંગ ઉઠી છે. જે અમારે થોડા પાણી હતા ધ્રોલ તાલુકામાં અમુક ગામડામાં 5 થી 10% જે અમે મગફળીનું વાવેતર કર્યું હતું, 80 થી 90 દિવસની મગફળી થઈને ભયંકર રોગ આવ્યો. તેના માટે અત્યારે અમે જે રોટાવેટર જેવી કરીને તમામ પાક નાશ કરી દીધો છે. તો હું આ સરકારને આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે આ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવામાં આવે, માલધારીને ઘાસચારો દેવામાં આવે. અને મારું પર્સનલ રિક્વેસ્ટ છે કે જે ખેડૂતનો દીકરો છે તે જે 10મા ધોરણમાં, 12મા ધોરણમાં, 8મા ધોરણમાં ભણતો હોય તેનું જે ચાલુ છત્ર ફી માફ કરવામાં આવે. ખેડૂતોની તો દિવાળી બગડી છે, સાતમ બગડી છે ને હોળી પણ બગડી ગઈ છે. હવે અમારી પાસે કાંઈ છે નહીં. હવે અમે સરકાર પાસે એટલી માંગણી કરીએ અમારે લેણા માફ કરે ને આખા ગુજરાતની અહીં જામનગર જિલ્લાની વાત કરું ને હંધાનું લેણું માફ કરે ને કાંઈક સહાય દઈએ તો અમારી પાસે છે ને અમારી પાસે કાંઈ છે નહીં. માલ ઢોરની કાંઈ નથી. હવે કૂવામાં કલાકના પાણી હતા, પાણીમાં કાંઈ છે નહીં. હવે એ દાડે દી આપણે ઢોરા દોવાય છે કેમ એવી રીતે દોવાઈ જાય રગે રગ. એવું છે પરિસ્થિતિ. બીજી તમારે શું ભગવાન પાસે માંગણી કરી? વરસાદના કારણે બિલકુલ મોલ પાકે એમ પણ નથી અને ખેડૂતોની અટાણે કફરી પરિસ્થિતિ છે. ખેડૂત સરકારની સહાય આપે અને દુષ્કાળ જાહેર કરે તો જ ખેતી નભે એમ છે, નગર ખેડૂત પણ નભે એમ નથી. ખેતી તો એક બાજુ રહી. તમારા 3000 નથી જોતા, અમારું ખાલી પાક ધિરાણ માફ કરે અને દુષ્કાળ જાહેર કરે એટલે અમે સરકારશ્રીને ધન્યવાદ આપીશું. જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન.